Hi students, how are you? I hope you all are fine. હું સ્નેહા મહેતા જ્ઞાન મંદિર સ્કૂલમાંથી આપ સૌનું ઓનલાઈન લેક્ચરમાં સ્વાગત કરું છું. આજે આપણે પ્રકરણ 13 ગણિત કમતમાં આજે આપણે પ્રકરણ 13 ગુણાકાર અને ભાગાકારની રીતો સમજશું. આપણે ગુણાકાર બે અંકના બે અંક સાથે, ત્રણ અંકના બે અંક સાથે, ચાર અંકના બે અંક સાથે અને ત્રણ અંકના ત્રણ અંક સાથે શીખવાના છે. એની અલગ અલગ વિવિધ રીતોથી સમજવાના છે. તમે ગુણાકાર અને ભાગાકાર શારીરિકથી તો શીખી જ ગયા છો બાળમિત્રો, પરંતુ અહીંયા તમારે ગુણાકાર અને ભાગાકાર અલગ અલગ રીતથી શીખવાના છે. ભાગાકાર છે એ પણ ત્રણ અંકના એક અંકથી, ત્રણ અંકના બે અંકથી, ચાર અંકના એક અંકથી, ચાર અંકના બે અંકથી કરવાની અલગ અલગ રીતો છે. ગુણાકાર ભાગાકાર આધારિત વ્યવહારુ કોયડા ઉકેલવાના છે. તો અહીંયાથી આપણે શરૂ કરીએ છીએ. મણિરત્નમ ખજાનચી, મણિરત્નમ ખજાનચી, મણિરત્નમ એ રાજા જયનનો ખજાનચી છે. શું છે? ખજાનચી. ખજાનચી એટલે ખબર છે મારો તમને, જે પૈસાનો વહીવટ કરતો હોય, પૈસા સાચવતો હોય એને શું કહેવાય? ખજાનચી. રાજા માટે કાર્ય કરતા તમામ લોકોના પગારનો હિસાબ રાખવાનું તેનું કામ છે. રાજાની સાથે જે પણ કામ કરતા હોય ને બધાને હિસાબ કોણ આપે છે? ખજાનચી આપે છે. નીચેનો કોષ્ટ કે દરેક વ્યક્તિનો દરરોજનો પગાર મળે છે. આ દરરોજનો દૈનિક પગાર છે, એટલે કે એક દિવસનો પગાર છે બધાનો. વ્યક્તિનો દરરોજ કેટલો પગાર મળે છે તે દર્શાવ્યું છે કોષ્ટકમાં. તો જો મંત્રી છે, બરાબર છે, એનો પગાર રોજનો 195 રૂપિયા છે. કેટલો છે? 195. ઘોડે સવારનો 76 રૂપિયા છે અને રસોઈયાનો રોજનો પગાર કેટલો છે? 76 રૂપિયા છે. હવે મણિરત્નમ રસોઈયાના જાન્યુઆરી મહિનાની પગારની ગણતરી કરવા ઈચ્છે છે. કેની ગણતરી કરવા ઈચ્છે છે? જાન્યુઆરી મહિનાની. તો પગારની ગણતરી કરવા ઈચ્છે છે તો તેણે લખ્યું, બરાબર છે. તો આપણે જોઈએ કે જાન્યુઆરી મહિનાના કેટલા દિવસો હોય પહેલાં? તો કંઈ કે 30. કેટલા દિવસો હોય? 30, બરાબર છે. પછી રસોઈયા છે, બરાબર છે, એનો પગાર શું છે? તો કંઈ કે 65 રૂપિયા. તો એને અહીંયા 60 અને 5 લખી નાખ્યા, બરાબર. સોરી, જાન્યુઆરી મહિનાના કેટલા દિવસો હોય? 31, બરાબર. એટલે 30 ને 1 = 31 અને એને શું લખી નાખ્યા? 60 અને 5, બરાબર. એટલે કે 60 અને 5, એટલે કે 65 રૂપિયાના ભાગ પાડ્યા અને 31 દિવસના ભાગ પાડ્યા. તો 31 દિવસના ભાગ સાઈડમાં પાડ્યા અને અહીંયા ઉપર પાડ્યા, બરાબર. પછી એણે 60 ને 30 સાથે લીધા અને 37 ને 5 સાથે લીધા, બરાબર. તો 6 તેરી 18, બરાબર. અને 2 મીંડા લગાડી દીધા એટલે 1800, બરાબર. પછી 30 50, તો કે 15 અને 0 લગાડી દીધા એટલે 150. 60 એકા 60 અને 5 એકા 5. આ રીતે એણે શું કરી? ગણતરી. પછી ગણતરી કરી, આ બધાનો એણે શું કરી નાખ્યો? સરવાળો. કયા બધાનો? 1800 150 60 અને 5. જો 1800 150 60 અને 5, એ બધાનો શું કરવાનો? સરવાળો. તો સરવાળો આપણે કઈ રીતે કરશું બાળમિત્રો? 1800 150 60 અને 5, બરાબર. તો આપણે સેજ ઉપર કરીએ. 1800 150 60 અને 5, તો 5 ના 5, 6 ને 5, તો કે 11, 8 ને 1 9, 9 ને 1 10 અને 1 ને 1 2, તો 2015. કેટલા આવશે? 2015. આ જ ગુણાકાર, બરાબર છે, આ જ ગુણાકાર બાળમિત્રો તમે સાદી રીતથી બી કરી શકો છો. જાણે કે 65 ગુણ્યા 31, બરાબર, તો બી જવાબ આ જ આવશે. જો અહીંયા બીજી રીત આપી છે, મણિરત્નમની પુત્રી બેલા છે એ ગુણાકારની બીજી રીત શીખી હતી. એણે આપણે જે શીખીએ છીએ સાદી, એ રીતથી ગુણાકાર શીખ્યા હતા. તેણે આ પ્રમાણે લખ્યું અને તેના ભાઈ ભાનુએ તેને બતાવ્યું. કઈ રીતે એણે લખ્યું? અક્કા તે આવી રીતે કર્યું છે. તો એણે કઈ રીતે કર્યું છે? તો પહેલાં 2 અહીંયાથી લઈ લીધું, તો 1 5 5, 1 6 6, બરાબર. પછી 3નું, 3 આપણે 2 રકમ ન હોય, પહેલાં 0 મૂકવાનો. પછી 3 5 15 અને 3 6, તો કંઈ કે 18 18 ને 19. એનો તમે સરવાળો કરો, બરાબર છે. તો 6 ને 5 11, 9 ને 1 10, 1 ને 1 2, તો કેટલા આવ્યા? ફરી વાર 2015 જ, બરાબર છે. એટલે ગમે તે રીતથી દાખલાનો જવાબ કેવો આવ્યો? સરખો જ. હવે ભાનુએ એક મંત્રીને જાન્યુઆરી મહિનાના પગારની ગણતરી કરવા કહ્યું. હવે ભાનુએ એક મંત્રીના, મંત્રીનો પગાર કેટલો છે? તો કે 195 છે. કેટલો છે? 195.
તો હવે ભાનુએ એક મંત્રીના જાન્યુઆરી મહિનાના પગારની ગણતરી કરવા પ્રયત્ન કર્યો. તેણે 195ને, હોય કે મંત્રીનો પગાર કેટલો હતો, તો કે 195. તો એણે 195ને શું કર્યા, 31 સાથે ગુણ્યા. શું કર્યા, 31 સાથે ગુણ્યા. ચલો બાળ મિત્રો, આપણે એની મદદ કરતા જશું ને હરોહર. તો એણે 31 સાથે ગુણાકાર કર્યો. 30થી ગુણવા માટે મેં સૌપ્રથમ અહીંયા શૂન્ય લખ્યું છે, ત્યાર પછી માત્ર 3 વગેરે ગુણાકાર કરવો પડે. એટલે ઈ એમ કહે છે કે ભાઈ મેં 1થી તો ગુણાકાર બધાના કરી નાખ્યા છે, જેવી રીતે 1 × 5 બરાબર. જો આપણે ગુણાકાર અહીંયા હું તમને કરું છું, તમારે અહીંયા કરવાનો છે બરાબર. પહેલાં 1 × 5 1 × 9 9 અને 1 × 1 1 બરાબર. પછી આપણે ઓલાનો કરીએ એટલે પહેલાં 0 મૂકવાનો ફરજિયાત બરાબર. જ્યારે બે રકમનો ગુણાકાર હોય ત્યારે આપણે શું મૂકીએ છીએ, 0. પછી છે 3 × 5 15 બરાબર. તો વધી આવી 1, અહીંયા 15. 3 × 9 27 27 × 1 28 બરાબર. 3 × 1 3 3 × 4 1 5 બરાબર. હવે આનો શું કરી નાખવાનો, અહીંયા તમારે આ લખવાનું છે 5 8 5 5 × 5 14 8 × 1 9 1 10 અને 5 × 1 6 એટલે ટોટલ આનો સરવાળો કેટલો થશે, 6 6 45. અહીંયા એક વધી આવશે, 6 45 બરાબર છે. હવે આગળ મહાવરો 1, આ સંખ્યાનો ગુણાકાર કરવા માટે બેલાની રીતનો ઉપયોગ કરો. કઈ રીતનો, બેલાની રીતનો ઉપયોગ કરો છો. બેલાની કઈ રીત છે બરાબર, છે સાદી રીત છે બરાબર. આ રીતે તો આ જ ઉપયોગનો ઉપયોગ કરી અને બેલાની રીતથી આપણે ગુણાકાર કરવાના છે. તો આ બે ગુણાકાર જો અહીંયા આપ્યા છે બરાબર છે, જે તમારે શું કરવાના છે, જાતે કરવાના છે. હવે તમારી નોટબુકમાં બેલાની રીતનો ઉપયોગ કરીને ગુણાકાર કરવાનો છે. તો મેં તમને જે શીખવાડ્યું એ બધી રીતનો ઉપયોગ, આ બધી તમારે તમારી નોટબુકમાં હોમવર્કમાં કરવાના છે અને મને ફોટા પાડીને મોકલવાના છે. હવે આગળ છે સાતારામ એક ખાસ રસોઈયો. સાતારામ એક એવો ખાસ રસોઈયો છે, તે માત્ર પાર્ટી કે તહેવારના દિવસે જ આવે છે. ક્યાં આવે છે, પાર્ટી કે તહેવારના દિવસે. ગયા વર્ષે તેને માત્ર 28 જ દિવસ બોલાવવામાં આવ્યો છે હતો. ક્યારે બોલાવવામાં હતો, 28 જ દિવસ. તેને પ્રતિદિન 165 રૂપિયા ચૂકવવાના આવે છે. કેટલા આવે છે, 165 રૂપિયા. તે બધા મળીને તેને કુલ કેટલા રૂપિયા મળ્યા હશે તે શોધો. તો જો તેને આખું વર્ષ બોલાવવામાં આવે તો તેને કુલ કેટલો પગાર મળે. તો બાળ મિત્રો, આખા વર્ષના કેટલા હોય બરાબર છે, તો કામના દિવસો એને 28 ભર્યા હતા પહેલાં તો બરાબર. તો આપણે પહેલાં જોઈએ પહેલો દાખલો જે આ છે બરાબર, કે તેણે 165 બરાબર રૂપિયા ચૂકવવાના હોય છે. એને ગયા વર્ષે તેને 28 જ દિવસ બોલાવવા એમ આવ્યો હતો. કેટલા દિવસ, 28. તો આપણે શું કરશું, 165 × 28 કેટલા કરશું, 28. તો પહેલાં 8 × 5 તો કંઈ કે 40. તો 8 × 5 40 પછી 8 × 6 48 49 50 51 52 8 × 1 8 9 10 11 12 13 બરાબર છે. હવે બેનો, એની પહેલાં આપણે 0 મૂકશું. 5 × 2 10 પછી 2 × 6 12 12 ને 1 13 અને 2 × 2 2 ને 1 3 બરાબર. હવે આ બધાનો સરવાળો કરશું એટલે આપણને 0 ના 0 2 ના 2 3 ને 3 6 ને 3 ને 1 4 તો 4,220 રૂપિયા ચૂકવવા પડે. કેટલા, તો 4,220 રૂપિયા બરાબર. આ ગુણાકાર તમારે અહીંયા સાઈડમાં કરવાનો છે. જો તેને આખું વર્ષ બોલાવવામાં આવે તો તેને કુલ કેટલા પૈસા ચૂકવવા પડે બરાબર, કેટલો પગાર મળશે. તો આખો આખા વર્ષના કેટલા દિવસો હોય, 365 દિવસો હોય. કેટલા, 65. એને એક દિવસના 165 રૂપિયા ચૂકવવાના છે. કેટલા, 165. તો અહીં 3 રકમનો સરવાળો થશે. તો આપણે કરીએ, ચલો બાળમિત્રો, પહેલાં
बचो पचो 25 बराबर, बचो पचो 25, 5 6 30 31 ने 32, 5 1 5 6 7 8 बराबर। हवे આગળનો જોઈએ, હવે બીજું કે નથી લેવાનું 6 થી, તો 6 પર એની પહેલા એક મીંડું મૂકશું, જ્યારે 3 રકમના હોય ત્યારે નીચે 2 મીંડા, એનાથી ઉપર 1 ને એની પહેલા કંઈ નહીં। 6 5 30 બરાબર, 30 31 ને સોરી 6 5 30 પછી સોરી હા 6 6 36 36 ને 36 37 37 ને 39 અને હવે શું રહ્યું, 6 1 6 7 8 9 બરાબર। હવે આ બધાનો આપણે સરવાળો કરશું, બરાબર છે, તમે જાતે કરજો બાળમિત્રો, તો આપણને મળશે 6225। કેટલા મળશે, 60225। તો એને કેટલા ચૂકવવાના પડે, તો કે 60225 રૂપિયા ચૂકવવા પડે। હવે મંત્રી તથા ઘોડેસવારના 1 વર્ષનો પગાર શોધો, તો આપણે મંત્રી અને ઘોડેસવારનો પગાર શોધવાનો છે। તો મંત્રીનો 1 દિવસનો પગાર આપણે સેજ ઉપર જોઈએ, પહેલાં મંત્રીનો 1 દિવસનો પગાર 195 છે, બરાબર છે, કેટલો છે મંત્રીનો 195 છે, તો આપણે સાઈડમાં કરીએ 195 × 365 બરાબર બામીજો। આ દાખલો તમારે જાતે તમે કરવાનો છે। અને બીજો ઘોડેસવારનો, તો ઘોડેસવારનો પગાર છે 76 રૂપિયા, તો 76 × 365 બરાબર। આ બે દાખલા તમારે જાતે કરી નાખવાના છે, એટલે મંત્રીનો અને ઘોડેસવારનો પગાર જેમ આપણે રસોઈયાનો ગોઈતો એ રીતે આપણને મળશે। વરસ અને વર્ષ, વર્ષ અને વરસ, સોહમ દોરજ 8 ગ્લાસ પાણી પીવે છે, કેટલું ગ્લાસ પાણી પીવે છે 8 ગ્લાસ, ઓ 1 મહિનામાં કેટલા ગ્લાસ પાણી પીશે, તો જો એ રોજના 8 ગ્લાસ પાણી પીતો હોય બરાબર, તો સોરી 1 મહિનામાં કેટલા ગ્લાસ પાણી પીશે, તો રોજના એ 8 પીવે, તો 8 ગુણ્યા આપણે શું કરવાનું, 8 × 30 બરાબર છે, તો આપણે 30 × 1 વાર 8 કરી જઈએ, તો 0 × 0 8 3 24, તો 240 ગ્લાસ, તો કેટલા પીશે, તો કે 240 ગ્લાસ। 1 વર્ષમાં કેટલા ગ્લાસ પાણી પીશે, તો 1 વર્ષના કેટલા દિવસો હોય, તો કે 365, તો આપણે કરીએ 365 × 8, 8 5 40, 8 1 8, 8 6 48, 49 50 51 52, તો 52, પછી 8 3 24, 25 26 27 28 29, તો કેટલું પીશે, 2920 ગ્લાસ, કેટલા 1 વર્ષમાં 2920 ગ્લાસ। હવે છે એ, જો એક સોસાયટીમાં રહેતા 125 લોકો દરરોજનું 8 ગ્લાસ પાણી પીવે છે, એક સોસાયટીમાં 125 લોકો રોજ, તો આખા વર્ષમાં કેટલું પાણી પીશે, તો 100 સેમેન્ટ તેઓ આખા વર્ષમાં, તો સોસાયટીના લોકો કેટલા છે પહેલાં, તો સોસાયટીના લોકો છે 125, કેટલા છે 125, તો એ કેટલું પીવે છે રોજનું 8 ગ્લાસ બરાબર। તો આપણે પહેલાં 125 × 8 કરશું, કેટલા કરશું, 125 × 8, તો 8 5 40, 8 2 16 17 18 19 ને 20, 8 1 8 9 ને 10, તો કેટલું થયું 1000 ગ્લાસ, કેટલું થયું 1000 ગ્લાસ બરાબર। પછી એણે એમ કીધું છે કે તેથી સોસાયટીમાં લોકો એક વર્ષે કેટલું પાણી પીશે, તો હવે આપણે શું કરવાનું, કે કેટલું થયું 1000 ગ્લાસ થયું બરાબર, તો 365 દિવસના 1000 ગ્લાસે કેટલા થશે, તો આપણે 1000 ગુણ્યા કેટલા કરવાના, 365 બરાબર। તો આ સરવાળો કરવો બહુ ઇઝી છે, બરાબર છે, તમારે કોઈ ભી સંખ્યાને 100 1000 સાથે ગુણવી હોય તો 365 લગાડી અને પાછળ એના જેટલા મીંડા આવે એ લગાડી નાખવાના, એટલે 365 હજાર ગ્લાસ પાણી છોશે આખા વર્ષમાં। હવે છે જો તમારી સોસાયટીમાં દરરોજ કેટલા ગ્લાસ પાણી વપરાય છે તેમાં તમારો અંદાજ તમે લગાવી શકો છો, તો તમારે તમારી સોસાયટીના લોકો કેટલા છે એના આધારે તમારે તમારી જાતે આંકડા
એક્ટિવિટી કરવાની છે. હવે જો સોહમનું હૃદય એક મિનિટમાં 72 વખત ધબકે છે, એક મિનિટમાં કેટલી વખત ધબકે છે? 72 વખત ધબકે છે. તો એ એમ કહે છે તો એક કલાકમાં કેટલી વખત ધપકશે? હવે એક કલાકમાં કેટલી મિનિટ હોય બાળમિત્રો? તો કે એક કલાકમાં 60 મિનિટ હોય. કેટલી મિનિટ હોય? 60 મિનિટ. અને સોહમનું કેટલી વાર ધબકે છે? 72 વાર ધબકે છે હૃદય. કેટલી વાર ધબકે છે? 72 વખત ધબકે છે, બરાબર. તો આપણે શું કરશું? 60 × 72, બરાબર છે. 60 × 72, તો પહેલાં શું કરશું? 2 × 0 = 0, 2 × 6 = 12, બરાબર. પછી એક મીંડું લગાડી, 7 × 0 = 0, અને 7 × 1 = 7, 7 × 6 = 6 = 42, તો કે 42, બરાબર. હવે 0ના આનો સરવાળો અહીંયા કરો, 0ના 0, 2ના 2, 3ના 3, 2ને 1 3, ને 4ના 4, એટલે 4320 વખત ધબકશે. કેટલી વાર ધબકશે? 4320 વખત ધબકે. હવે એક દિવસમાં કેટલી વખત ધબકશે? તો એક દિવસમાં કેટલા વખત ધબકશે બાળમિત્રો? તો એક દિવસના 24 કલાક હોય, બરાબર. હવે એક કલાકમાં એ આટલી વાર ધબકતા હોય તો એક કલાકમાં એ 4320 વાર ધબકતા હોય તો આપણે જોઈએ કે 24 એટલે આખા દિવસના 24 કલાકમાં એ કેટલી વાર ધબકશે? તો 4320 × 24, 0 લગાડવાનું કેવું છે, 4320 × 24, 4 × 0 = 0, 2 × 4 = 8, 4 × 3 = 12, 4 × 16 = 1 = 17, 4 × 1 = 0 લગાડી, અને 2 × 0 = 0, બધું 4, 2 × 3 = 6, અને 2 × 4 = 8, આનો સરવાળો 0નો 0, 8ના 8, 4ને 2 = 6, 6×12 = 1 = 13, 8ને 1 9ને 1 = 10, તો કેટલી વખત ઝબકશે? તો અહીંયા તમારે લખવાનું છે જે જવાબ આવ્યો છે. અહીંયા તમારે લખવાનું છે, બરાબર છે. હવે એવું કહે છે, બરાબર છે, કે તમારા હૃદયના ધબકારા ગણો, એક અઠવાડિયામાં કેટલી વખત ધબકશે તે શોધી કાઢો. તો તમારે તમારા હૃદયના ધબકારા એક મિનિટ પહેલાં ગોતવાના છે, બરાબર છે. પછી એને માટે આખા દિવસનું ઓલું કરવાનું છે, કેટલી વાર ધબકશે. એક મદન્યું એટલે કે હાથીનું બચ્ચું દરરોજ આશરે 12 લિટર જેટલું દૂધ પીવે છે. કેટલું પીવે છે? 12 લિટર જેટલું. તો તે બે વર્ષમાં કેટલું દૂધ પીશે? તો મદન્યું છે એ દરરોજ 12 લિટર દૂધ પીતું હોય, બરાબર છે. તો એ 2 વર્ષમાં કેટલું દૂધ પીશે? તો રોજ મદન્યું 12 લિટર દૂધ પીવે છે. તો 1 વર્ષના 365 દિવસ છે. એક ઓલાના કેટલા છે દિવસો? 365 હોય તો પહેલાં આપણે કરીએ કે 365 × 2, બરાબર, એટલે ટોટલ 2 × 2, તો 2 × 5 = 10, 2 × 6 = 12 = 1 = 13, 2 × 3 = 6 = 7, 730 દિવસ, બરાબર. તો 730 દિવસમાં ઈ કેટલી વાર દૂધ પીશે? આશરે કેટલું દૂધ પીશે? તો આપણે પહેલાં 2 × 0 = 0, 2 × 3 = 2 × 7 = 14, પહેલાં 0 × 1 = 0, 1 × 3 = 1 = 7, 0 × 6 = 4 × 3 = 7, 7 × 1 = 8, તો 8760 કેટલું પીશે? 8760 લિટર દૂધ પીશે, બરાબર છે. હવે એક બ્લુ વેલ માછલી છે. શું છે?
હવે એક બ્લુ વેલ માછલી છે. કોણ છે? એક બ્લુ વેલ માછલીનું બચ્ચું. રોજના આશરે 200 લિટર જેટલું દૂધ પીવે છે. કેટલું? 200 લિટર જેટલું. માત્ર કલ્પના કરો કે આ કેટલું બધું દૂધ છે. તમારા કુટુંબ કેટલા દિવસમાં 200 લિટર દૂધ વાપરે છે તે શોધી કાઢો. માછલીનું બચ્ચું 8 મહિનામાં કેટલું દૂધ પીશે? તો આપણે કરીએ કે આપણે જોઈએ કે મારું આ તમારું કુટુંબ છે, બરાબર છે, એ રોજનું આપણે એવું માની લઈએ કે ભાઈ 4 લિટર દૂધ પીવે છે, જોઈએ છે કેટલું, 4 લિટર, બરાબર છે. તો દૂધ શું છે, 200 લિટર દૂધ વાપરીએ, બરાબર. તો એ કેટલા દિવસ હાલે? તો કંઈ કે 50, બરાબર. તો 50 દિવસ લાગે. કેટલા દિવસ લાગે? 50 દિવસ. હવે બ્લુ વેલ જે માછલી છે, માછલીનું બરચું છે, 8 મહિનામાં 48,000 કેટલું, સોરી, હા, બ્લુ વેલ માછલીનું છે 48 લિટર દૂધ પીશે, બરાબર છે. ને વેલ માછલીનું બચ્ચું દોરત પીવાતું દૂધ કેટલું છે? 200 લિટર છે. તો એ 30 દિવસમાં કેટલું પી જશે? તો આપણે એના માટે શું કરશું? 30 × 200, બરાબર. તો 3 × 2 = 6 અને 3 મીંડા લગાય એટલે કે 6,000, બરાબર. તો એ 8 મહિનામાં કેટલું પીશે? તો આપણે 6,000 × કેટલા કરવાના? 8. તો 8 × 6 = 48 અને 3 મીંડા લગાડવાના એટલે 48,000 લિટર દૂધ પીશે. કેટલું પીશે? 48,000 લિટર દૂધ પીશે, બરાબર. પણ મિત્રો અહીંયા આપણે અત્યારે અહીંયા સુધી જ રાખે, આગળનું આપણે આગળના વિડીયોમાં જોશું. થેન્ક યુ બાળમિત્રો, હેવ અ નાઇસ ડે, બાય બાય.